પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.2 એમાં ચોથો પ્રશ્ન આપ્યો છે કે 4 થી નાની 20 થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગ અલગ લખો. 20 થી નાની વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા એટલે સૌથી પહેલા 20 થી નાની કઈ કઈ સંખ્યા એ પહેલા આપણે લેવાની. તો 20 થી નાની સંખ્યાઓ બધી સંખ્યા પહેલા આપણે લઈ લઈએ. બરાબર, તો શરૂઆત 1 થી થાય. 1 2 3 4 5 6 7 8 9 10 20 નહીં લેવાના, કેમ કે 20 થી નાની કીધી છે એટલે 20 આવે. જો એમ કીધું 20 સુધીની સંખ્યા તો 20 આવે. 20 થી નાની કીધી છે એટલે 19 અટકી જાય. બરાબર, કુલ કરીને કેટલી સંખ્યાઓ થઈ? તો 19 સંખ્યાઓ થઈ. બરાબર, હવે એમાંથી આપણને કઈ કઈ સંખ્યામાં વિભાજન કરવાનું કીધું છે? તો કે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. 20 થી નાની અવિભાજ્ય સંખ્યા. બીજો ભાગ પાડી દઈએ. 20 થી નાની વિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે આપણને ખબર છે કે જેના બે અવયવ પૈકી એક અવયવ એક અને બીજો અવયવ સંખ્યા હોય તેવી સંખ્યા. અને વિભાજ્ય સંખ્યા એટલે જેને બે વડે નિશેષ ભાગી શકાય અથવા તો જેને બે કરતા વધારે અવયવ હોય તેવી સંખ્યા. તો હવે આપણે અહીંયા સંખ્યા જે આપી છે એ સંખ્યામાં પહેલા અવિભાજ્ય સંખ્યા લઈએ. કેવી સંખ્યા? જેને ભાગી ન શકાય, જેને માત્ર બે જ અવયવ હોય એવા. તો અહીંયાથી શરૂ કરો એટલે એક વિશિષ્ટ સંખ્યા છે એટલે એકની ગણતરી કરવાની નહીં. અવિભાજ્ય સંખ્યામાં પહેલી સંખ્યા, ત્યાર પછી 11. હવે આ સંખ્યા કેમ ન લીધી? કેમ કે જો 4 ના અવયવ 2 કરતા વધારે, 6 ના અવયવ 2 કરતા વધારે, 8 ના અવયવ 2 કરતા વધારે, 9 ના અવયવ 2 કરતા વધારે. અહીંયા બે વ્યાખ્યા ભેગી કરી છે કે 2 વડે નિશેષ ભાગી શકાય. બેકી સંખ્યા હોય ને તો એને 2 વડે નિશેષ ભાગી શકાય, અથવા તો 2 વડે જેને નિશેષ ન ભાગી શકાતી હોય પણ જેના અવયવ 2 કરતા વધારે હોય, જેમ કે 9 ના અવયવ 2 કરતા વધારે છે. જો 9 ના અવયવ તમે લો એટલે 9 એકાને 3 અને 9 એકાને એવું થાય. તો 9 ના અવયવ તમને કીધા હોય તો 9 ના અવયવ કયા કયા થાય? 1 3 અને 9 થાય કે ના થાય? 2 કરતા વધારે અવયવ થયા કે ના થયા? તો જેની પાસે 2 કરતા વધારે અવયવ હોય એ વિભાજ્ય સંખ્યા છે અને જેની પાસે ના હોય એ અવિભાજ્ય સંખ્યા. જે આપણે લાલ પેને રાઉન્ડ કરીએ છીએ એ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. જેમ કે 13, આ સંખ્યા એક કઈ નહીં આવે. આટલી સંખ્યા અવિભાજ્ય સંખ્યા થઈ. જેમ કે 2 3 5 7 11 17 અને 19 આ અવિભાજ્ય સંખ્યા. બાકી રહેલી સંખ્યા એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યાઓ છે. જ્યાં બાકી રાઉન્ડ નથી કર્યા એ વિભાજ્ય સંખ્યા, જેમાં 4 6 8 9
અને 20 કરતા નાની કીધી છે, બરાબર. તો આ સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા છે, આ સંખ્યા વિભાજ્ય છે. બીજું એ કે અવિભાજ્ય સંખ્યા એટલે એકી સંખ્યા એવું ન કહી શકાય, જો એકી બેકી ગમે એનો સમાવેશ કરી શકાય છે. જેમ કે આમાં બે બેકી સંખ્યા છે કે નથી? આ એકી સંખ્યા નથી, બેકી છે. બાકીની બધી એટલે અવિભાજ્ય સંખ્યામાં એકી બેકી બંનેનો સમાવેશ થાય છે, બરાબર. અહીંયા એવું છે વિભાજ્ય સંખ્યામાં તે એકી સંખ્યા બેકી સંખ્યા એવું હોતું નથી. જેના અવયવો 2 કરતા વધારે હોય ને એવી સંખ્યા એ વિભાજ્ય સંખ્યાઓ છે. તો આપણને 1 થી 20 સુધીના અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યાઓ તારવવાની કે આ રીતે તારવી શકો કે ન તારવી શકો? આવડે કે ન આવડે? બે વ્યાખ્યા યાદ રાખવાની. વ્યાખ્યા નંબર 1 અવિભાજ્ય સંખ્યા, વ્યાખ્યા નંબર 2 વિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાના માત્ર 2 જ અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક એમ કરીને 2 અવયવ હોય ને એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને વિભાજ્ય સંખ્યા હોય એટલે કે જે સંખ્યાને 2 કરતા વધારે અવયવ હોય, જેને જેમ કે 2 વડે નિશેષ ભાગી શકાતા હોય અથવા તો 2 કરતા વધારે અવયવ હોય એવી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. અને વિભાજ્ય સંખ્યા પછી તમને અહીંયા એવું કીધું હોય કે અહીં 20 કીધું, એનાથી કેમ કીધું 30 થી નાની અવિભાજ્ય સંખ્યા વિભાજ્ય સંખ્યાનું ઉદાહરણ મેળવો. તો એ આ પ્રમાણે તમે કોઠો બનાવી અને લખી શકો. સમજાય કે ન સમજાય? આવડે કે ના આવડે?